હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. ફરીથી નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે સાજળિયારી ગામની પવિત્ર ભૂમિ પર. તો આજે મારા મિત્ર એવા ભાવેશભાઈ અકબરીના પિતાનું વાર્ષિક પૂર્ણતિથિ છે. તો આજે દરેક સાજળિયારી ગામની પ્રાથમિક શાળાના બાળકોને આજે ભોજન આપવાનું છે. તો આજે તમે આ જોઈ શકો છો, અહીંયા અત્યારે ભજીયાનું કામ ચાલુ છે. ભજીયા બનાવી રહ્યા છે અને હમણાં ભજીયા બની જાય એટલે આપણે સ્કૂલની અંદર જાશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બનજો કે હું તમને બતાવીશ કે ગામડાની પ્રાથમિક શાળા કેવી હોય તે જોજો તમે. અને દરેક બાળકોને આપણે જમણવાર ત્યાં અહીંયા જો અત્યારે બાળકો જમી રહ્યા છે પ્રસાદજી. અને ખાસ કરીને આ સ્કૂલ તમે જો, આ સરકારી સ્કૂલ છે, પ્રાઇવેટને પણ ટક્કર મારે એવી છે. છતાં લોકોને આજકાલ પ્રાઇવેટમાં છોકરાને ભણાવવા છે. તો જો અહીંયા બાળકો અત્યારે જમી રહ્યા છે. મારા અવાજ જોયો સેટિંગમાં ખામી આવી ગઈ. અંકાર થઈ ગયો પણ એક અવાજ નતો. આ છે સાજળિયારી ગામની પ્રાથમિક શાળા છે. અહીંયા અમારા ભાવેશભાઈ દરેક પ્રાથમિક શાળાના છોકરાઓને જમવા થતું હોય છે બધું ભોજન. આ સરકારી પ્રાથમિક શાળા છે જામતમાળ તાલુકાનું સાજળિયારી ગામ. આમ અમારા ભાઈ સાયસનું વિતરણ કરે. આ ભાઈ વિવેકભાઈ સાઈસ રાખજો.
પનીર રાઈસ